જય શ્રી કૃષ્ણ મિત્રો, થોડા ક્ષણ માટે વિચાર કરો, તમારી ખુશી કોઈના પેટ ભરવાનું કારણ બને તો એ ખુશી કેટલી પવિત્ર બની જાય છે. આખડોલ ગામના પરમાર મનુભાઈ લાખાભાઈએ પોતાની દીકરી મનીષા કુમારીના લગ્નની ખુશી માત્ર પરિવાર સુધી સીમિત રાખી નથી. આ ખુશી આજે મન નિર્મલ ફાઉન્ડેશન દ્વારા 72 ટિફિન બનીને કોઈ અજાણ્યા ચહેરા સુધી પહોંચી છે. ક્યારેય લગ્ન માત્ર વિધિ નથી હોતા, એ સંસ્કાર બની જાય છે. જ્યારે એક પિતા કહે છે કે મારી દીકરીના નવા જીવનની શરૂઆત કોઈના આશીર્વાદથી થવી જોઈએ. મનીષા કુમારી, તમારું વૈવાહિક જીવન પ્રેમ, શાંતિ અને સમર્પણથી ભરેલું રહે. મન નિર્મલ ફાઉન્ડેશન તરફથી મનીષા કુમારીને હાર્દિક અભિનંદન. જેમ તમારા પરિવારે પોતાની ખુશી અન્ય સુધી પહોંચાડી, એવી જ તમારી જિંદગી પણ ઘણાના ચહેરા પર સ્મિત લાવતી રહે. જય શ્રી કૃષ્ણ.